જામનગરની વીએમ મહેતા કોલેજમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આયોજિત ફર્સ્ટ યર બીસીએની સેમિસ્ટર એકની પરીક્ષા ચાલી રહી છે, જેમાં ગુરુવારે બપોરે ચાલતા પેપરમાં ધર્મરાજસિંહ જાડેજા નામનો પરીક્ષાર્થી મોબાઈલ સાથે પકડાયો હતો, જેથી તેને સુપરવાઇઝર કોલેજના કંટ્રોલ રૂમમાં લઈ ગઈ હતી. નિયમ મુજબ કોપી કેસની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ વેળાએ પકડાયેલ વિદ્યાર્થી એકદમ ઉશ્કેરાઈ જઈ ટેબલ પર પડેલી કાતર વડે પ્રિન્સિપાલ ડોક્ટર જીબી સિંહ પર હુમલો કરી દીધો હતો. તમામ દ્રશ્યો કોલેજના સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. અચાનક બનેલા આ બનાવથી આજુબાજુમાં રહેલ સ્ટાફે બચાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આ હુમલામાં પ્રિન્સિપાલ ડોક્ટર જીબી સિંહને છાતી અને વાંસાના ભાગે ઈજા થતા તાકીદ સારવાર માટે જીજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં સીટીબી પોલીસની ટીમ ઘટનાસ્થળે દોડી ગઈ હતી. પોલીસે આરોપી છાત્ર ધર્મરાજસિંહ નરેન્દ્રસિંહ જાડેજાને સંકાનમાં લીધો છે. આ બનાવમાં ઈજાગ્રસ્ત પ્રિન્સિપાલ ડોક્ટર જીબી સિંઘનું નિવેદન નોંધી પોલીસે ગુનો દાખલ કર્યો હતો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની બીએ સેમિસ્ટર 1ની પરીક્ષા ચાલુ હોય ત્યારે એક વિદ્યાર્થી બ્લોકમાં મોબાઈલ સાથે પકડાયો હતો. જુનિયર સુપરવાઇઝરે તેની પકડી કેસ કંટ્રોલ રૂમમાં આપ્યો હતો, જેથી તેના પર નિર્ણય પ્રમાણે કોપી કેસ થાય એટલે વિદ્યાર્થીને મેં કહ્યું હતું કે સ્ટેટમેન્ટ લખીને આપી દઉં, તો તેણે સ્ટેટમેન્ટ લખવાની ના પાડી દીધી. પછી મેં કહ્યું કશો વાંધો નહીં, અમે અમારી રીતે સ્ટેટમેન્ટ કરી લેશું. થોડી વાતમાં ઉશ્કેરાય અને યુનિવર્સિટીની આસિસ્ટન્ટ સીટ અને હોલ ટિકિટ લઈને ભાગવા ગયો એટલે દોડીને પકડ્યો. ત્યારે તેણે પાછું વળીને ટેબલ પર પેપરની કોથળી કાપવા માટેની કાતર પકડી લીધી. તે કાતર લઈ તેના પર ફેરવવા લાગ્યો. મહિલા સુપરવાઇઝર હતા, ઓબ્ઝર્વર પણ હતા અને બીજો સ્ટાફ પણ હતો. તેને ઈજા ન થાય એટલે હું તેને પકડવા માટે ગયો. ત્યાં તેણે કાતર મારી અને પાછળથી બાથમાં લીધો તો પાછળ કાતર મારી. તે છોકરો ડીકેવી કોલેજનો છાત્ર છે અને તે પોતે એનએસયુઆઈનો પ્રમુખ કે કાર્યકર્તા હોવાનું કહેતો હતો. તેનું નામ જાડેજા ધર્મરાજસિંહ, તેના પિતાનું નામ નરેન્દ્રસિંહ છે. કોલેજના પ્રિન્સિપાલ પર કોપી કેસ મામલે વિદ્યાર્થીના હિંચકાવતા હુમલાના બનાવના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આ બનાવની જાણ થતાં જુદી જુદી કોલેજના અધ્યાપકો અને પ્રચારો સહિતના શિક્ષકો વિદો જીજી હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને ઈજાગ્રસ્તના ખબર અંતર પૂછ્યા હતા. થોડીક વાર પછી એક્સાઇટ થઈને એને આન્સર શીટને એ બધું લઈને ખાવાની કોશિશ કરી એટલે એને પકડો. પછી એનાથી વધારે એક્સાઇટ થઈને પછી એણે અહીંયા પેપરની કોથળીઓ કાપવા માટેની કાતર પડેલી હતી એ લઈને જેમ તેમ વિંધવા માંડ્યો, ત્યારે બે ત્રણ લેડીઝ સ્ટાફ પણ હતો, યુનિવર્સિટીના સુપરવાઇઝર લેડીઝ એ પણ હતા, બીજા સ્ટાફ પણ હતો, કોઈ લાગી ન જાય એટલે મેં એને પકડવાનો પ્રયત્ન કર્યો એટલે એણે સામે થાક કર્યો એટલે મેં એને બાદમાં પકડી લીધો અને એને પાડી દીધો. એટલે નીચે પાછળ પણ એની કાતર લાગી ગઈ. પછી 108ને ઇમરજન્સીને બોલાવીને એને ઇમરજન્સી પોલીસને હવાલે કરી અને ટ્રીટમેન્ટ માટે હું અહીંયા અત્યારે હોસ્પિટલ આવ્યો. આ બપોરે 2 વાગે પંચવટી કોલેજમાં FIBAની એક્ઝામ ચાલતી હોય તેમાં ધર્મરાજસિંહ નરેન્દ્રસિંહ જાડેજા નામનો ડીન ડૉક્ટર જીબી સિંહનું ઓફિસમાં ફરિયાદ માટે લઈ આવેલા કોપી કેસ માટે. એ દરમિયાન એના હાથમાં કાતર આવી જતા એને પ્રિન્સિપાલ ઉપર હુમલો કરી દીધેલ છે, જેમાં પ્રિન્સિપાલશ્રીને શરીરના ભાગે ખભાના ભાગે તથા પેટના ભાગે કાતરથી ઈજા થયેલ છે. તાત્કાલિક તેઓને સારવાર અર્થે જીજી હોસ્પિટલમાં લઈ ગયેલ છે, સારવાર ચાલુ છે અને આરોપીને પોલીસ સ્ટેશન લઈ આવી આગળની કાર્યવાહી ચાલુ કરી છે. મયુર ટેલર સાથે સોનલ ટોપીવાલા, દિવ્યાંગ ન્યૂઝ, જામનગર.